હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ GTU સ્ટડીઝ. GTU સ્ટડીઝમાં ગટ્ટુભાઈ આપ સૌનું સ્વાગત કરે છે. હવે આજનો જે વિડીયો લેક્ચર છે એની અંદર આપણે સેમેસ્ટર 1 અને સેમેસ્ટર 2 માં તમારે જે અગત્યનો સબ્જેક્ટ આવે છે BME એટલે કે બેઝિક મિકેનિકલ એન્જિનિયરિંગ, એના ચેપ્ટર નંબર 7 નો સૌથી અગત્યનો ટોપિક વર્કિંગ ઓફ 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન શીખવાનો છે. બરાબર, સૌથી પહેલા તો સમજી લઈએ કે BME માં સૌથી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર હોય, જેનું એક્ઝામમાં સૌથી વધારે વેઇટેજ હોય એવું કોઈ ચેપ્ટર હોય તો એ છે ચેપ્ટર નંબર 7. એક્ઝામમાં એનું 14 થી લઈને 18 માર્ક સુધીનું વેઇટેજ હોઈ શકે છે. બરાબર, એમાં 14 થી 18 માર્કના ક્વેશ્ચન પૂછાય છે અને એમાં પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હોય તો એ છે વર્કિંગ ઓફ 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન, વર્કિંગ ઓફ 4 સ્ટ્રોક ડીઝલ એન્જિન અને એના ન્યુમેરિકલ. બરાબર, તો આપણે અત્યારે ભણવાનું છે વર્કિંગ ઓફ 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન. બરાબર, ચાલો સ્ટાર્ટ કરીએ. હવે ફ્રેન્ડ્સ, વર્કિંગ ઓફ 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન આપણે જે શીખવાનું છે એ આખા વિડીયો લેક્ચરના મેં 2 ભાગ પાડેલા છે. પહેલા તો ટેકનિકલી 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન કઈ રીતે વર્ક કરે આપણે શીખી લઈએ અને એના પછી એક્ઝામમાં તમારે આન્સર કઈ રીતે લખવાનો એ શીખવાનું છે. બરાબર, પહેલા એકચ્યુઅલમાં કઈ રીતે વર્ક કરે એ શીખી લઈએ. બરાબર, એ આપણે વિડીયો લેક્ચરની મદદથી શીખશું અને પછી તમને હું એ સમજાવીશ કે તમારે એક્ઝામમાં આન્સર કઈ રીતે લખવો, કઈ રીતે રિપ્રેઝન્ટ કરવો. બરાબર, તો સૌથી પહેલા આપણે 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન વિશે સ્ટડી કરીએ. બરાબર, હવે 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન વિશે સ્ટડી કરવા માટે આપણે 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન જોશે જે આપણી બાઇકમાં હોય છે. બરાબર, આપણે ગટ્ટુભાઈની બાઇકનું એન્જિન લઈએ. અચ્છા, ગટ્ટુભાઈ પાસે તો બાઇક નથી તો એમના કોઈ ફ્રેન્ડની બાઇકનું એન્જિન આપણે સ્ટડી કરવા માટે થોડી વાર ઊંચીનું લઈએ છીએ. ઓકે, ચાલો, આ ગટ્ટુભાઈનો ફ્રેન્ડ છે, એની બાઇકમાં 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન છે. ચલો આપણે સ્ટડી કરવા માટે એમાંથી 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન એમની પાસેથી ઊંચીનું લઈએ. બરાબર, હવે સૌથી પહેલા તો 4 સ્ટ્રોક એન્જિન સમજવા માટે આપણે એના દરેક પાર્ટ્સને સમજવા પડશે. બરાબર, હવે 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિનમાં જે લેફ્ટ હેન્ડ સાઈડ તમને દેખાય છે એક જાતનો વાલ છે એને કહેવામાં આવે છે ઇનલેટ વાલ. બરાબર, ઇનલેટ વાલ અથવા તો ઇનપુટ વાલ. ધેટ મીન્સ સમથિંગ વિલ ગો ઇનસાઇડ ધ એન્જિન ફ્રોમ ધીસ સાઈડ. બરાબર, એટલે આ સાઈડથી કંઈક વસ્તુ અંદર જશે એન્જિનની. બરાબર, અને જમણી સાઈડ જે આવેલો છે એક્ઝોસ્ટ વાલ. બરાબર, એટલે કંઈક વસ્તુ અહીંયાથી બહાર જશે. બરાબર, બહારની સાઈડ જશે અને આઉટલેટ વાલ પણ કહેવામાં આવે છે. તો 2 વસ્તુ થઈ ગઈ, એક છે ઇનલેટ વાલ, બીજો છે આઉટલેટ વાલ. બરાબર, ચાલો બધા પાર્ટ છે જે પેલા આપણે એના નામ કયા છે એક સાથે જોઈ લઈએ. બરાબર, પછી અહીંયા વચ્ચેના ભાગમાં આવે છે સ્પાર્ક પ્લગ. બરાબર, વચ્ચેના ભાગમાં જે આવે છે એનું નામ છે સ્પાર્ક પ્લગ. ઇનલેટ વાલ, એક્ઝોસ્ટ વાલ અને સ્પાર્ક પ્લગ એ તમારે એન્જિનની ઉપરના ભાગમાં આવે છે. બરાબર, પછી એન્જિન સિલિન્ડર અહીંયા જે છે એટલે એન્જિન સિલિન્ડર એટલે આખું જે વાસણ હોય છે એન્જિનનું. બરાબર, ગુજરાતીમાં કહીએ તો એન્જિનના બધા પાર્ટ જેમાં ફિટ થયેલા હોય છે ને એને એન્જિન સિલિન્ડર કહેવામાં આવે છે. બધા ભાગ એમાં ફિટ કરેલા હોય છે. બરાબર, પછી આ જે છે એને પિસ્ટન કહેવામાં આવે છે. પિસ્ટનનું કામ શું તો કે પિસ્ટન છે અપ એન્ડ ડાઉન મૂવ થાય. બરાબર, આ રીતે ટુ એન્ડ ફ્રો મૂવ થાય, અપ એન્ડ ડાઉન એ રીતે મૂવ થાય અને એ રીતે છે એમાં એનર્જી છે એ ટ્રાન્સફર થાય છે. બરાબર, પેટ્રોલ જે છે ઉપરના ભાગમાં સળગતું હોય એ પિસ્ટનને ધક્કો મારે છે, પિસ્ટન છે એનર્જી નીચેના ભાગમાં ટ્રાન્સફર કરે છે. તો પિસ્ટન જે છે અહીંયા ઉપરના ભાગમાં હોય ને, ઉપરના ભાગમાં સૌથી ઉપર એને કહેવામાં આવે છે ટોપ ડેડ સેન્ટર. બરાબર, શું કહેવાય? ટોપ ડેડ સેન્ટર, ટૂંકમાં કહીએ તો TDC. અને જ્યારે પિસ્ટન નીચે આવે ત્યારે એને કહેવામાં આવે છે બોટમ ડેડ સેન્ટર, ટૂંકમાં કહીએ તો BDC. પિસ્ટન ક્યાં હોઈ શકે? ટોપ ડેડ સેન્ટર પર અથવા તો બોટમ ડેડ સેન્ટર પર, અને આની વચ્ચેની મૂવમેન્ટ શરૂ હોય છે. તો પિસ્ટન સાથે 2 વસ્તુ જોડેલી હોય, એક અહીંયા છે કનેક્ટિંગ રોડ. બરાબર, અને બીજું જે આ છે ક્રેન્ક છે. બરાબર, પિસ્ટન સાથે કનેક્ટિંગ રોડ અને ક્રેન્ક જોડેલા હોય છે. એ શું કરે છે તો કે પિસ્ટનની અપ એન્ડ ડાઉન મૂવમેન્ટ હોય એને રોટરી મૂવમેન્ટમાં કન્વર્ટ કરે છે. એટલે પિસ્ટન છે એની મૂવમેન્ટ કેવી હોય? ઉપર નીચે, અપ એન્ડ ડાઉન હોય છે. પણ આપણી બાઇક જે ચાલે છે એમાં જે વ્હીલ છે એને કેવી મૂવમેન્ટ જોઈએ છે? રોટરી મૂવમેન્ટ જોઈએ છે. બરાબર, ગોળ ફરવું જોઈએ ને બાઇકનું ટાયર, તો જ બાઇક ચાલે. તો એ એ જે અપ એન્ડ ડાઉન મૂવમેન્ટ હોય છે એને રોટરી મૂવમેન્ટમાં કન્વર્ટ કરવાનું કામ કોણ કરે છે તો કે એ આપણા કનેક્ટિંગ રોડ અને ક્રેન્ક જે છે એ કન્વર્ટ કરે છે. બરાબર, ચાલો આટલી વસ્તુ સમજાઈ ગઈ હોય તો હવે આગળ વધીએ. બરાબર, તો હવે આપણે 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિનનું વર્કિંગ કઈ રીતે થાય છે એ જોઈએ. બરાબર, આખી સાયકલ છે ને આપણે 4 ભાગમાં ડિવાઈડ કરેલી છે અને 4 સ્ટ્રોક વિશેની ડિટેલ આપણે આ વિડીયોમાં જોશું. હવે આ વિડીયોને તમે 2 ભાગમાં ડિવાઈડ કરી શકો છો. પહેલા આપણે 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિનની ટેકનિકાલિટી જોઈએ. બરાબર, એકચ્યુઅલમાં એ કઈ રીતે વર્ક કરે છે અને એનિમેશનથી સમજીએ. અને એના પછી બીજા ભાગમાં હું તમને એ સમજાવીશ, છેલ્લા નાનકડા ભાગમાં, કે તમારે એક્ઝામમાંનો આન્સર કઈ રીતે લખવો. એક્ઝામમાં તો તમે આ વિડીયો બતાવી નથી શકવાના. બરાબર, PDF ફાઇલ અથવા તો MP4 ફાઇલ અટેચ નથી કરી શકવાના. એક્ઝામમાં તમારે કઈ રીતે આન્સર લખવો જેથી તમને પૂરેપૂરા માર્ક મળે એ હું છેલ્લે તમને એક PDF ફાઇલથી સમજાવીશ.
એ પીડીએફ ફાઇલ તમે ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ પણ કરી શકો છો. ચાલો આપણે વર્કિંગ જોઈએ. હવે પહેલો સ્ટ્રોક છે એમાં શું થાય છે અહીંયા તમારે ધ્યાનથી ઓબ્ઝર્વ કરવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા ઇનલેટ વાલ્વ ઓપન છે, એક્ઝોસ્ટ વાલ્વ ક્લોઝ છે, બરાબર, અને પિસ્ટન છે એ ઉપરથી નીચે આવે છે એટલે કે ટીડીસી થી બીડીસી આવે છે અને કંઈક વસ્તુ અંદર આવે છે. ફરીવાર ઇનલેટ વાલ્વ ઓપન, એક્ઝોસ્ટ વાલ્વ ક્લોઝ, પિસ્ટન ટીડીસી ટુ બીડીસી અને કંઈક વસ્તુ અંદર આવે છે. શું અંદર આવે છે તો કે ફ્યુલ અને એર નું મિક્સચર. ફ્યુલ એટલે કે અહીંયા પેટ્રોલ, કેમ કે આ પેટ્રોલ એન્જિન છે. ઇનલેટ વાલ્વ ઇનલેટ સ્ટ્રોક ની અંદર શું થાય છે? ઇનલેટ વાલ્વ ઓપન, એક્ઝોસ્ટ વાલ્વ ક્લોઝ, પિસ્ટન ટીડીસી ટુ બીડીસી અને એર અને ફ્યુલ નું મિક્સચર જે છે એ અંદર આવે છે. બરાબર, સિમ્પલ છે. હવે ટેબલ ની અંદર આ વસ્તુ લખી નાખીએ. પહેલો સ્ટ્રોક સક્શન સ્ટ્રોક અથવા તો ઇનલેટ સ્ટ્રોક, તમે જે નામ આપો ચાલે. સક્શન સ્ટ્રોક અથવા તો ઇનલેટ સ્ટ્રોક, તમને જે યાદ રહે. ઇનલેટ વાલ્વ ઓપન હોય છે, એક્ઝોસ્ટ વાલ્વ ક્લોઝ હોય છે, પિસ્ટન ટીડીસી ટુ બીડીસી મૂવ થાય છે અને સ્પાર્ક પ્લગમાં કંઈ થતું નથી. બરાબર, એના પછીના સ્ટ્રોકની વાત કરીએ. લેટ અસ મૂવ ટુ સેકન્ડ સ્ટ્રોક. હવે સેકન્ડ સ્ટ્રોકમાં શું થાય તો કે ઇનલેટ વાલ્વ બંધ રહે છે, એક્ઝોસ્ટ વાલ્વ બંધ રહે છે અને પિસ્ટન છે નીચેથી ઉપર બીડીસી ટુ ટીડીસી મૂવ થાય એટલે અંદરના ભાગમાં જે પેટ્રોલ અને એરનું મિક્સચર ભરેલું હોય છે ને એ કમ્પ્રેસ થઈ જાય છે. બરાબર, એટલા માટે જ આ સ્ટ્રોકને કમ્પ્રેશન સ્ટ્રોક કહેવાય છે. એ કમ્પ્રેસ થાય એટલે એનું ટેમ્પરેચર પણ વધે છે. આપણે રેડ કલરમાં બતાવ્યું છે, જો અહીંયા કમ્પ્રેસ થાય એટલે ગરમ થઈ જાય છે, એ આપણે રેડ કલરથી દર્શાવેલું છે. ઓકે, અને બીજું એ કે સેકન્ડ સ્ટ્રોક પૂરો થાય ત્યારે છેલ્લે નાનકડો અમથો સ્પાર્ક પ્લગમાં સ્પાર્ક થાય છે. તમે ઓબ્ઝર્વ કરી શકશો. હવે ધ્યાનથી જોજો. ઓકે, ધેર ઇઝ અ સ્પાર્ક. બરાબર, તો સેકન્ડ સ્ટ્રોક પૂરો થાય ત્યારે સ્પાર્ક પ્લગમાં સ્પાર્ક થાય છે. ટેબલની અંદર એન્ટ્રી કરી નાખીએ. કમ્પ્રેશન સ્ટ્રોકમાં ઇનલેટ વાલ્વ ક્લોઝ, એક્ઝોસ્ટ વાલ્વ ક્લોઝ, પિસ્ટન બીડીસી ટુ ટીડીસી અને પૂરો થાય ત્યારે સ્પાર્ક પ્લગમાં સ્પાર્ક થાય છે. એકચ્યુઅલમાં સ્પાર્ક ક્યારે થાય તો કે બીજા અને ત્રીજા સ્ટ્રોકની વચ્ચે. તમારે અહીંયા યાદ રાખવાનું કે બીજો સ્ટ્રોક પૂરો થાય ત્યારે સ્પાર્ક થાય છે. બરાબર, હવે પાછું વિડીયોમાં જોઈએ. તમે કહો તો આપણી પાસે પેટ્રોલ અને એરનું મિક્સચર હોય, બરાબર, એને ખૂબ ઊંચા તાપમાને કમ્પ્રેસ કરેલું હોય અને એમાં તમે નાનકડો અમથો સ્પાર્ક કરો તો શું થશે? ધેર વિલ બી અ બ્લાસ્ટ. એમાં એક મોટો ધડાકો થશે, બ્લાસ્ટ થશે. એમાં ટ્રેમેન્ડસ ઘણી બધી એનર્જી પ્રોડ્યુસ થશે અને એ શું કરશે કે પિસ્ટનને નીચેની તરફ ધક્કો મારશે. એટલે પિસ્ટન છે ક્યાં જશે? ટીડીસી થી બીડીસી સુધી જશે. બરાબર, તો ત્રીજા સ્ટ્રોકમાં આટલો બધો પાવર પ્રોડ્યુસ થાય છે એટલા માટે આપણે એને પાવર સ્ટ્રોક કહીએ છીએ. કઈ રીતે થાય છે આપણે વિડીયોમાં જોઈએ. બરાબર, ચાલો ત્રીજા સ્ટ્રોકમાં શું થાય છે તમે જોઈ શકો છો. અહીંયા સ્પાર્ક પ્લગને લીધે જે બ્લાસ્ટ થયો છે એને પાવર પ્રોડ્યુસ થાય છે. પિસ્ટનને નીચેની તરફ ધક્કો મારે છે. બંને વાલ્વ બંધ રહે છે, પિસ્ટન ઉપરથી નીચે જાય છે. બરાબર, તમને એવું થશે કે ત્રીજા સ્ટ્રોકમાં તો ચાલો બ્લાસ્ટને લીધે પાવર મળે છે. અગાઉના બધા સ્ટ્રોકમાં ક્યાંથી પાવર મળ્યો હતો તો કે ત્રીજા સ્ટ્રોકમાં જે પાવર પ્રોડ્યુસ થાય છે એ જ સફિશિયન્ટ હોય છે અને એમાંથી ચારે ચાર સ્ટ્રોકમાં પાવર મળી રહે છે. બરાબર, આપણે ટેબલમાં લખી નાખીએ. ત્રીજા સ્ટ્રોકનું નામ છે પાવર સ્ટ્રોક. ઇનલેટ વાલ્વ, એક્ઝોસ્ટ વાલ્વ બંધ રહે છે, પિસ્ટન ટીડીસી ટુ બીડીસી મૂવ થાય છે. બરાબર, હવે પાછા આપણે વિડીયોમાં આવીએ. હવે છેલ્લા સ્ટ્રોકમાં શું થશે એ તમારે મને કહેવાનું છે. બરાબર, તમને ખ્યાલ છે કે ત્રીજા સ્ટ્રોકમાં પેટ્રોલ અને એરનું મિક્સચર હોય છે. એક બ્લાસ્ટ થઈ ગયો છે તો હવે શું વધ્યું હશે? ત્યાં તમે જાણો છો કે ત્યાં શું વધ્યું હશે? ધુમાડો, સ્મોક વધેલો છે. બરાબર, મિક્સચર છે આપે છે અને પિસ્ટન જે છે નીચેની તરફ છે તો એ ક્યાં મૂવ થવું જોઈએ? નીચેથી ઉપર. બરાબર, અને કયો વાલ્વ ઓપન થવો જોઈએ? સિમ્પલ છે આન્સર. ચાલો તમે જ કહી દો. ચોથા સ્ટ્રોકમાં પિસ્ટન નીચેથી ઉપર બીડીસી ટુ ટીડીસી મૂવ થાય છે. ઇનલેટ વાલ્વ બંધ રહે છે અને એક્ઝોસ્ટ વાલ્વ ઓપન થઈ જાય છે અને અહીંયાથી જે ગેસ છે એ રિમૂવ થાય છે. બહુ જ સિમ્પલ છે. ટેબલમાં જોઈએ તો છેલ્લા સ્ટ્રોકનું નામ છે એક્ઝોસ્ટ સ્ટ્રોક. ઇનલેટ વાલ્વ ક્લોઝ, એક્ઝોસ્ટ વાલ્વ ઓપન, પિસ્ટન છે એ બીડીસી ટુ ટીડીસી મૂવ થાય અને સ્પાર્ક પ્લગમાં કંઈ થતું નથી. બરાબર, તો આ થઈ ગઈ આપણી 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન સાયકલ. બરાબર, ચારે ચાર સ્ટ્રોક એક સાથે જોઈ લઈએ. ચાલો આમાં પહેલેથી જોઈએ. સક્શન સ્ટ્રોક, કમ્પ્રેશન સ્ટ્રોક, પાવર સ્ટ્રોક, એક્ઝોસ્ટ સ્ટ્રોક. બરાબર, ફરીવાર જોઈએ હજી એકવાર. સક્શન સ્ટ્રોક, કમ્પ્રેશન સ્ટ્રોક, પાવર સ્ટ્રોક અને અહીંયા જે છે એક્ઝોસ્ટ સ્ટ્રોક. બરાબર, એનો પીવી ડાયાગ્રામ પણ આપેલો છે.
પીવી ડાયાગ્રામની વધુ ડિટેલ છે તમે ચેપ્ટર 5 ના વિડીયોમાં જોઈ શકો છો બરાબર અત્યારે હું એના વિશે સમજાવતો નથી ઓકે તો આ થઈ ગયા આપણું 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન બરાબર હવે આનો આન્સર જે છે તમારે એક્ઝામમાં કઈ રીતે લખો જેથી તમારે પૂરેપૂરા 7 માંથી 7 માર્ક આવે એ હવે હું તમને સમજાવું છું બરાબર તો અહીંયા મેં એક પીડીએફ ફાઇલ આપેલી છે બરાબર વર્કિંગ ઓફ 4 સ્ટ્રોક પેટ્રોલ એન્જિન આ પીડીએફ ફાઇલ જે છે તમે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપી છે એમાંથી ડાઉનલોડ કરી શકો છો એમાં સૌથી પહેલા તમારે ફિગર દોરવાની છે બરાબર દરેક સ્ટ્રોકની ફિગર દોર પહેલો અહીંયા સક્શન સ્ટ્રોક છે તો એની ફિગર દોરવાની છે શું દર્શાવવાનું એમાં સિમ્પલ ફિગર દોરવાની એક ઇનલેટ વાલ્વ દોરી દેવાનો જે અહીંયા ઓપન થયેલો છે એક્ઝોસ્ટ વાલ્વ દોરવાનો જે અહીંયા ક્લોઝ છે બરાબર વચ્ચે સ્પાર્ક પ્લગ બતાવી દેવાનો પહેલા સ્ટ્રોકમાં શું અંદર આવે છે મિક્સચર ઓફ એર એન્ડ ફ્યુલ તો એ બતાવી દેવાનું પિસ્ટન જે છે બરાબર અહીંયા મેં દોરેલો છે પિસ્ટનની સાથે તમે જોઈ શકો છો મેં શું અટેચ કરેલું છે કનેક્ટિંગ રોડ અને ક્રેન્ક અટેચ કરેલા છે અને પિસ્ટનની મૂવમેન્ટ છે એ બતાવી છે જો એરોથી નીચેની તરફ જાય છે એટલે સમજાય છે કે ટીડીસી ટુ બીડીસી જાય આવું તમે વ્યવસ્થિત ફિગરમાં બધું દર્શાવેલું હોય તો જે પેપર ચેક કરીને ખ્યાલ આવી જાય કે આને જે સાયકલ છે એ બહુ સારી રીતે આવડે છે બધી જ વસ્તુ ખબર છે એટલે એક પણ માર્ક કટ કરવાનું મન ના થાય બીજો સ્ટ્રોક અહીંયા દર્શાવેલો છે કમ્પ્રેશન સ્ટ્રોક બંને વાલ્વ બંધ રાખ્યા છે બરાબર પછી ત્રીજો સ્ટ્રોક જે છે પાવર સ્ટ્રોક છે ચોથો જે છે એક્ઝોસ્ટ સ્ટ્રોક છે એમાં એક્ઝોસ્ટ વાલ્વ ઓપન છે એના પછી તમારે પીવી ડાયાગ્રામ આ રીતના દોરી દેવાનો છે બરાબર પીવી ડાયાગ્રામ જે છે તમારે વધુ ડિટેલ મેં ચેપ્ટર નંબર 5 ના વિડીયોમાં સમજાવી છે એટલે આમાં હું ડિટેલમાં નથી જતો પણ તમારે દોરવાનો છે કમ્પલસરી બરાબર અને પછી સક્સેસ સ્ટ્રોકમાં બધા સ્ટ્રોકની ડિટેલ લખવાની છે કઈ રીતે લખવાની હું એક સ્ટ્રોકથી સમજાવું છું સક્સેસ સ્ટ્રોકમાં શું થાય ઇન ધીસ સ્ટ્રોક ઇનલેટ વાલ્વ ઓપન એક્ઝિટ વાલ્વ ક્લોઝ piston moves from TDC to BDC the mixture of air and fuel comes inside the engine આટલું લખવાનું છે જેટલું આપણે સમજ્યા છે એ જ તમારા શબ્દોમાં ઇંગ્લિશમાં લખવાનું છે બરાબર એક સ્ટ્રોકની ડિસ્ક્રિપ્શન ડિટેલમાં લખો એટલે એક માર્ક મળી જશે આમાં માર્ક ડિસ્ટ્રીબ્યુશન કઈ રીતે હોય છે તો કે તમે 4 ફિગર દોરો એટલે ચારે ફિગરનો અડધો માર્ક ખાલી 4 ફિગર દોરી હોય તો 2 માર્ક મળી જાય તમને આ રીતના ડિટેલ સાથે બરાબર પછી આવડો જે પીવી ડાયાગ્રામ જે છે એનો 1 માર્ક બરાબર 2 + 1 3 માર્ક્સ અને પછી ચારે સ્ટ્રોક વિશે આવું ડિટેલમાં ડિસ્ક્રિપ્શન લખો એટલે ચારેના 1 માર્ક એટલે 7 માર્ક તો આ રીતના તમે બેઠો આન્સર લખેલો હશે તો તમને કન્ફર્મ 7 માંથી 7 માર્ક મળે બરાબર અને જો છેલ્લે તમે આપણો આ જે ટેબલ જે છે જેમાંથી આપણે સમજ્યા છે યાદ રાખેલું છે એ તમે ડ્રો કરી નાખો એક્ઝામમાં તો બહુ સારું એક્ઝામિનર ખાલી ફિગર જોશે અને તમારો ટેબલ વાંચશે એટલે એને કન્ફર્મ ખ્યાલ આવી જશે કે આનો આન્સર જે છે 100% સાચો આવડે છે તમને કન્ફર્મ પૂરેપૂરા માર્ક આપી દેશે બરાબર હજી પણ કાંઈ આમાં ડાઉટ હોય તો તમે કમેન્ટમાં મેન્શન કરી શકો છો BME સબ્જેક્ટના બધા જ મોસ્ટ ટાઈમલી ક્વેશ્ચન જે છે બરાબર અરાઉન્ડ 25 જેટલા છે કે જેનાથી તમે GTU માં ઈઝીલી પાસ થઈ શકો એના બધા જ વિડીયો આપણી GTU સ્ટડીઝની ચેનલ પર અવેલેબલ છે તમે ત્યાંથી ચેક કરી શકો છો બરાબર આપણી વેબસાઇટ પણ છે www.gtustudies.com અને હવે છેલ્લે GTU સ્ટડીઝ ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને ગટ્ટુભાઈ છે એ વિડીયોને લાઈક કરવાનું કહે છે જો બાકી હોય તો લાઈક કરી દો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો એને પણ આ વિડીયો કામ લાગશે બરાબર થેન્ક યુ